સબસ્ક્રાઇબ કરો જીકે ગુરુ ગુજરાતી ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યકારો વિશેની સંપૂર્ણ માહિતી અને તેને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું। સૌપ્રથમ આપણે આ બંને કવિઓ કવિ ભાલણ અને નરસિંહ મહેતા વિશેની માહિતી જોશું અને ત્યારબાદ જે આવનારી પરીક્ષાઓમાં પૂછાઈ શકે તેવા 18 જેટલા પ્રશ્નો બંને કવિઓને લગતા અહીં મૂકવામાં આવેલા છે। તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયોને એકવાર જરૂરથી શેર કરી દેજો। તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો નરસિંહ મહેતાની। તો મિત્રો, નરસિંહ મહેતાનું જન્મસ્થળ છે તે છે ભાવનગર જિલ્લાનું તળાજા ખાતે નરસિંહ મહેતાનો જન્મ થયો હતો। ત્યાર પછી બીજી વાત કરીએ તો તેનો જન્મ ઈસવીસન 1414માં નાગર બ્રાહ્મણ જ્ઞાતિમાં તેમનો જન્મ થયો હતો। ત્યાર પછી નરસિંહ મહેતાની કર્મભૂમિની વાત કરીએ તો નરસિંહ મહેતાની કર્મભૂમિ છે જૂનાગઢ। ત્યાર પછી નરસિંહ મહેતાને કયા બિરુદો મળ્યા છે? તો મિત્રો, નરસિંહ મહેતાને આદિ કવિ અને આદ્ય કવિ 2 બિરુદો મળ્યા છે। ત્યાર પછી જોઈએ તો તેનું ઉપનામ શું છે? તો મિત્રો, નરસિંહ મહેતાનું ઉપનામ છે નરસૈયો। ત્યાર પછી તેની માતાનું નામ શું છે? તો મિત્રો, તેની માતાનું નામ છે દયાકુંવર અને પિતાનું નામ છે તે છે કૃષ્ણદાસ। ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો તેમના લગ્ન 16 વર્ષની વયે જ થઈ ગયા હતા। તેમના લગ્ન માણેકબાઈ સાથે થયા હતા। હવે તેના સંતાનો વિશે વાત કરીએ તો મિત્રો તેમને એક પુત્રી અને એક પુત્ર 2 સંતાનો રહેલા હતા। પુત્રનું નામ હતું શામળદાસ અને પુત્રીનું નામ હતું કુંવરબાઈ। ત્યાર પછી આપણે જોઈએ તો તે છે ઉમાશંકર જોશીએ નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિ કવિ કહ્યા છે મિત્રો। તો મિત્રો, આ તેની ઉપમા પણ ઉમાશંકર જોશી દ્વારા આપવામાં આવી છે। તેમને ગુજરાતી ભાષાના આદિ કવિ કહ્યા છે। ત્યાર પછી મિત્રો વાત કરીએ આગળ નરસિંહ મહેતા વિશે। તો મિત્રો, નરસિંહ મહેતા છે તે રામાંડલિક હતા। તેમના તેઓ સમકાલીન હતા, એક જ સમયમાં બંને થઈ ગયા હતા। ત્યાર પછી વાત કરીએ તો મિત્રો નરસિંહ મહેતા છે તે ગુજરાતી સાહિત્યમાં તેના 1500 જેટલા પદો હાલમાં મળી આવે છે। 1500 જેટલી રચનાઓ તેમની પદ સ્વરૂપની અહીં ગુજરાતી સાહિત્યમાં મળી આવે છે। ત્યાર પછી વાત કરીએ તો નરસિંહ મહેતાના વખણાતા સાહિત્યો। તો મિત્રો, તેના સાહિત્યો વિશે વાત કરીએ તો પ્રભાતિયા છે, પદ છે, ભજન છે, ઝૂલણા છંદનો પ્રયોગ અને વૈષ્ણવજન પદ વગેરે જેના જે નરસિંહ મહેતાના છે તે વખણાતા સાહિત્યો છે। ત્યાર પછી આપણે જોઈએ તો નરસિંહ મહેતાની કૃતિઓ વિશે। તો મિત્રો, નરસિંહ મહેતાની કૃતિઓ જોઈએ તો સામળસાના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી છે, સુદામા ચરિત્ર, સરિતા ચરિત્ર, દાણલીલા, જારીના પદ, જીવન ઝરમર અને ભક્તિપદો વગેરે જેવી આ નરસિંહ મહેતાની કૃતિઓ પણ અહીં તેમની જોવા મળે છે મિત્રો। ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બીજા કવિ ભાલણ વિશે। તો મિત્રો, ભાલણનું મૂળ નામ હતું પુરુષોત્તમ ત્રવાડી મિત્રો। ત્યાર પછી તેની વાત કરીએ તો તેમનો જન્મ ઈસવીસન 1459માં તેમનો જન્મ થયો હતો। ત્યારબાદ જોઈએ તો તેમનું જન્મસ્થળ છે તે છે પાટણ ખાતે તેમનો જન્મસ્થળ રહેલું છે। ત્યારબાદ તે મોઢ બ્રાહ્મણ હતા મિત્રો। ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ભાલણને કયા બિરુદ મળ્યા છે? તો મિત્રો, ભાલણને છે તેને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે। ત્યાર પછી જોઈએ તો ભાલણનું વખણાતું સાહિત્ય। તો મિત્રો, ભાલણનું વખણાતું સાહિત્ય છે એ આખ્યાન માટે ખૂબ જ જાણીતા રહેલા છે કવિ ભાલણ। ત્યાર પછી આગળ જોઈએ તો કવિ બાણ રચિત કાદંબરીનું સંસ્કૃતમાં અનુવાદ એ કરનાર અને વ્રજ ભાષામાં પદ રચનાર કવિ છે તે છે ભાલણ। મિત્રો, કાદંબરીનું જે ગુજરાતીમાં તેમણે અનુવાદ કર્યું હતું અને વ્રજ ભાષામાં પણ તેઓએ આ પદની રચનાઓ આ ભાલણ કવિ દ્વારા કરવામાં આવી છે। ત્યાર પછી જોઈએ તો
ભાલણની અનુવાદિત નળ આખ્યાનમાં સૌ પ્રથમ વખત ગુર્જર ભાષા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો। મિત્રો આ પ્રશ્ન પણ ઘણીવાર પ્રશ્નોમાં પરીક્ષામાં પૂછાઈ ચૂકેલો છે કે સૌપ્રથમ ગુર્જર ભાષા શબ્દ કેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો? તો મિત્રો તે છે ભાલણની જે નળ આખ્યાન હતી અનુવાદિત, તેમાં આ ગુર્જર ભાષાનો જે શબ્દનો ઉલ્લેખ સૌ પ્રથમવાર કરવામાં આવ્યો હતો। ત્યાર પછી હવે આગળ જોશું। ત્યાર પછી મિત્રો હવે આપણે આગળ જોઈએ કવિ ભાલણ વિશે। તો તેમાં છે આખ્યાનનું ચોક્કસ સ્વરૂપ અને બંધારણ ભાલણે આપ્યું છે, તેથી આખ્યાનના પિતા કહેવાય છે। મિત્રો આ જે આખ્યાન છે તેનું સંપૂર્ણ સ્વરૂપ અને બંધારણ છે તે ભાલણે આપ્યું હોવાથી તેમને આ આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે। ત્યાર પછી મિત્રો હવે આ ભાલણની કૃતિઓ વિશે વાત કરીએ તો દુવાસા આખ્યાન, કાદંબરી, ધ્રુવ આખ્યાન, દશકમદ, દ્રૌપદી વસ્ત્રાહરણ વગેરે જેવી આ ભાલણની કૃતિઓ જોવા મળે છે। ત્યાર પછી તેના વિવિધ અનુવાદો વિશે વાત કરીએ તો જેમણે સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કરેલા છે તો તેમાં છે મહાભારતની કથાઓમાં આવેલી નળ દમયંતીના પ્રસંગને લઈને હર્ષવર્ધનને નેસ્તિરીચિતરમ નામનું સંસ્કૃતમાં આખ્યાનનું લખેલું છે, જેમનું તેમણે ગુજરાતીમાં અનુવાદ કરીને નળ આખ્યાન નામે ભાલણે કરેલું છે। ત્યાર પછી જોઈએ તો આ બંને સાહિત્યકારો વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નો। તો તેમાં સૌપ્રથમ આપણે નરસિંહ મહેતા વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું। તો પહેલો પ્રશ્ન છે ગુજરાતી સાહિત્યકાર નરસિંહ મહેતાનો જન્મ કઈ જગ્યાએ થયો હતો? તો મિત્રો તેનો જવાબ આવે છે નરસિંહ મહેતાનો જન્મ તળાજા ખાતે થયો હતો। ત્યાર પછી બીજો પ્રશ્ન છે નરસિંહ મહેતાની જન્મભૂમિ તળાજા છે, તો આ તળાજા કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો તેનો જવાબ આવે છે આ તળાજા છે તે ભાવનગર જિલ્લામાં આવેલું છે। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન નરસિંહ મહેતાની જન્મભૂમિ તળાજા છે તો તેની જન્મભૂમિ અહીં કર્મભૂમિ આવશે, કર્મભૂમિ કઈ છે? તો મિત્રો તેમની કર્મભૂમિ છે તે છે જુનાગઢ। ત્યાર પછી ચોથો પ્રશ્ન ગુજરાતી સાહિત્યકારોમાં આદિકવિ અને આદ્ય કવિ તરીકે કોણ ઓળખાય છે મિત્રો? તો તે છે આપણા નરસિંહ મહેતા છે, તેમને આદિકવિ અને આદ્ય કવિ તરીકે પણ ઓળખવામાં આવે છે। ત્યાર પછી પાંચમો પ્રશ્ન નરસિંહ મહેતાનું ઉપનામ શું રહેલું છે મિત્રો? મિત્રો નરસિંહ મહેતાનું ઉપનામ છે નરસૈયો। ત્યાર પછી જોઈએ તો આગળ છઠ્ઠો પ્રશ્ન છે નરસિંહ મહેતાના સંતાનોના નામ જણાવો। તો તેમાં બે છે, એક છે પુત્ર શામળદાસ અને પુત્રીનું નામ છે કુંવરબાઈ। આ બે સંતાનો નરસિંહ મહેતાના હતા। ત્યાર પછી સાતમો પ્રશ્ન કોણે નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિકવિ કહ્યા છે? તો મિત્રો ઉમાશંકર જોશી દ્વારા નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિકવિ કહ્યા હતા। ત્યાર પછી આઠમો પ્રશ્ન નરસિંહ મહેતાનો સાહિત્ય પ્રકાર કયો છે મિત્રો? તો તે છે પ્રભાતિયા માટે ખૂબ જ જાણીતા છે નરસિંહ મહેતા। ત્યાર પછી નવમો પ્રશ્ન છે તો નરસિંહ મહેતાનો પ્રિય છંદ કયો છે? તો તે છે ઝૂલણા છંદ। ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 10મો પ્રશ્ન છે તો નરસિંહ મહેતાનું કયું પદ જે ગાંધીજીને ખૂબ જ પ્રિય રહેલું છે? તો મિત્રો તે છે વૈષ્ણવજન પદ છે તે નરસિંહ મહેતાનું પદ જે ગાંધીજીને ખૂબ જ પ્રિય રહેલું છે। તો મિત્રો હવે ત્યાર પછી આપણે જોઈશું કવિ ભાલણ વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નો। તો પહેલો પ્રશ્ન છે કવિ ભાલણનું મૂળ નામ શું રહેલું છે? તો મિત્રો કવિ ભાલણનું મૂળ નામ છે તે છે પુરુષોત્તમ ત્રવાડી। ત્યાર પછી બીજો પ્રશ્ન કવિ ભાલણનું જન્મસ્થળ ક્યાં આવેલું છે? તો મિત્રો કવિ ભાલણનું જન્મસ્થળ છે તે પાટણ ખાતે આવેલું છે। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે ગુજરાતી સાહિત્યકાર કવિ ભાલણને કયું બિરુદ મળેલું છે? તો મિત્રો તે છે આખ્યાનના પિતાનું બિરુદ આ કવિ ભાલણને મળેલું છે। ત્યાર પછી ચોથો પ્રશ્ન છે ગુજરાતી સાહિત્યકાર ભાલણનું વખણાતું સાહિત્ય કયું રહેલું છે? તો મિત્રો તે છે આખ્યાન છે તે ગુજરાતી સાહિત્યકાર ભાલણનું વખણાતું સાહિત્ય રહેલું છે। ત્યાર પછી આગળ જોઈએ તો પાંચમો પ્રશ્ન છે
ગુર્જર ભાષાનો ઉલ્લેખ સૌપ્રથમ કયા સાહિત્યકાર દ્વારા આપવામાં આવ્યો છે? તો મિત્રો તેનો જવાબ આવશે ભાલણ દ્વારા સૌપ્રથમવાર ગુર્જર ભાષા શબ્દનો જે ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, વ્રજ ભાષામાં પદ રચના કરનાર કવિ કોણ છે મિત્રો? તો તે છે કવિ ભાલણ છે. તેમણે આ વ્રજ ભાષામાં પદની રચનાઓ પણ કરેલી છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કવિ ભાલણની પ્રખ્યાત આખ્યાન કયું રહેલું છે? તો મિત્રો કવિ ભાલણની જે પ્રખ્યાત આખ્યાન છે તે છે નળ આખ્યાન. ત્યાર પછી આઠમો પ્રશ્ન, કવિ ભાલણ દ્વારા કઈ સંસ્કૃત કૃતિનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરવામાં આવ્યું છે? તો તે છે કવિ બાણ રચિત કાદંબરી છે તેમનું સંસ્કૃતનું જે કૃતિ છે તેનું ગુજરાતીમાં અનુવાદ ભાલણ દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો આ હતા મહત્વપૂર્ણ 2 સાહિત્યકારોની માહિતી અને તેને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો જે આવનારી પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી બનશે. અને તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.